प्रभु जी। हरे कृष्णा। हरे कृष्ण प्रभु जी। हरे कृष्णा। हरे कृष्ण प्रभु जी। हरे कृष्णा। हरे कृष्ण प्रभु, दंडवत प्रणाम। हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે ઇસ્કોન મેંગલુરુ તરફથી ભગવદ ગીતાના કોર્સમાં ખૂબ સરસ અધ્યાય છે આજનો 8મો અધ્યાય અધ્યાયની શરૂઆત મંગલાચરણની સાથે સ્ક્રીન વિઝિબલ છે। હરે કૃષ્ણ। हरे कृष्ण। हाँ प्रभु जी। ओके। ओम अज्ञानातिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मीलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्यदेवं श्रीराधान् कृष्णपादान् सहगण ललिता श्रीविशाखान्वितांश्च हे कृष्ण करुणा सिंधु दीनबंधु जगतपते गोपेश गोपिकाकांत राधाकांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो ओम विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते जयपताका स्वामिनिति नामिने नमः आचार्यपदाय निताय कृपाप्रदायिने गौरकथा धामदया नगर गामतारिणे नमो ओम विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिनिति नामिने नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्त वृंद। हरे कृष्ण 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 हरे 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 राम हरे राम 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 हरे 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 कृष्ण सर्वने। કાલે આપણે પરમેશ્વરનું ઐશ્વર્ય જોયું। આજે અક્ષર બ્રહ્મ યોગ એટલે ભગવત પ્રાપ્તિ, પરમેશ્વરની પ્રાપ્તિ। ખૂબ સરસ એવો અધ્યાય, ખૂબ સરસ એવું ચિત્ર આપણને દેખાઈ રહ્યું છે જેનામાં આપણે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ જોઈ રહ્યા છે। આપણે આજના અધ્યાયમાં આજ જોવાના છે। ગઈકાલે આપણે જોઈ ગયું શું જોયું તો આપણે ગઈકાલે કે આપણે જે વિવિધ દેવો દેવી દેવતાઓની વાત કરીએ છીએ પણ ભગવાન શું કહે છે સુપ્રીમ કંટ્રોલર કોણ છો તો ભગવાન કહે છે પણ હું જ છું કહે છે ને। અને કેવી રીતે છે તો જેવી રીતે મોતી ગૂંથેલાયેલા રહે છે એવી રીતે આ બધું સમગ્ર સૃષ્ટિને ભગવાને હેન્ડલ કરીને રાખ્યું છે। ભગવાન કહે છે બીજું કઈ ન ફાવે તો કઈ નહીં, ભગવત પ્રાપ્તિ કરવી હોય તારે મારી પાસે આવવું હોય તારે તો તું ભક્તિ માર્ગને અપનાવી લે। તું તારા જીવનમાં ભક્તિ માર્ગ અપનાવીશ તો તું નિસંદેહ મારી પાસે આવી જઈશ। હજી આપણને એમાં ડિટેલ્સ મળશે કે હજી કઈ કઈ એવી બાબતો છે જે આપણે ધ્યાનમાં રાખવાની છે અને આપણે એને ફોલો કરવાની છે અને આપણાથી શું શું ભૂલ થાય છે એ પણ આપણને આજના અધ્યાયમાં સમજવા આવશે। અર્જુનજીને પ્રશ્ન થાય છે, અર્જુનજી પ્રશ્ન કરે છે, પછી આગળ એનો જવાબ આપણને ભગવાન આપે છે। એના પછી મૃત્યુ સમયે જો આપણે ભગવાન કૃષ્ણનું સ્મરણ કરી લઈએ તો એનો શું બેનિફિટ મળે છે એ પણ આપણે સમજશું। યોગ મિશ્ર ભક્તિ દ્વારા કૃષ્ણનું સ્મરણ, યોગ એટલે શું જોડાણ છે ને, શુદ્ધ ભક્ત દ્વારા કૃષ્ણનું સ્મરણ। જો અહીંયા હવે ડિવાઇડેશન પડવા માંડ્યા છે, કયું કયું ડિવાઇડેશન પડે છે તો કે પેલા ભક્તિ દ્વારા કૃષ્ણનું સ્મરણ, પછી શુદ્ધ ભક્તિ
કેવી રીતે આવે આપણામાં શુદ્ધ ભક્તિ? એટલે શુદ્ધ ભક્તિ દ્વારા કૃષ્ણનું સ્મરણ. પછી ભૌતિક વિશ્વ વિરુદ્ધ આધ્યાત્મિક વિશ્વ, ભૌતિક જગત અને આધ્યાત્મિક જગત, આ બંનેને આપણને ક્લિયરન્સ મળશે. કેવી રીતે આને આપણે ઓળખવાનું છે અને કેવી રીતે આપણે આના પથ પર ચાલવાનું છે. અને આગળ શું છે તો કે કૃષ્ણના પ્રાપ્તિમાં શુદ્ધ ભક્તિની સર્વોપરિતા, અંતિમ સ્ટેપ કેવી રીતે આપણે લેવાનો છે. શરૂઆત કરીએ. આપણે આગળ સમય પણ ખૂબ લિમિટેડ છે, 1 જ કલાક છે ને 1 કલાકમાં આપણે ચેપ્ટર પૂરું કરવાનું હોય છે. એટલે ઘણીવાર એવું થાય કે સમયને રિલેટેડ આપણે ફટાફટ લેવું પડે, પણ જો એમાં પણ તમને કાંઈ ન સમજાય, એવી બાબત હોય કે તમને જે પ્રશ્ન નિર્માણ કરે છે તેની માટે તમારે ચોક્કસ આગળ આવવું જોઈએ, તમારે ક્વેશ્ચન પૂછવા જોઈએ અથવા તો ચેટ બોક્સમાં જણાવવું જોઈએ. શરૂઆત કરીએ આપણે આજના અધ્યાયની. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. બોલો પ્રભુજી. પ્રભુજી, આ પેલાનું ચિત્ર પાછું લાવો ને 1 જ સેકન્ડ પૂરતું. ઓકે પ્રભુજી, હરે કૃષ્ણ. હવે જો અહીંયા અર્જુનજી ક્વેશ્ચન કરવાના છે. શું ક્વેશ્ચન કરે છે? અર્જુન ઉવાચ કિમ તદ બ્રહ્મ કિમ અધ્યાત્મમ કિમ કર્મ પુરુષોત્તમ અધિભૂતમ ચ કિમ પ્રોક્તમ અધિદૈવમ કિમ ઉચ્યતે. અર્જુને પૂછા કરી, હે ભગવાન, હે પુરુષોત્તમ. જો કેટલા ક્વેશ્ચન કરે છે જોજો. બ્રહ્મ શું છે, પછી આત્મા શું છે, સકામ કર્મ શું છે, આ ભૌતિક જગત શું છે, અને દેવો શું છે. 5 ક્વેશ્ચન કરેલા છે. બ્રહ્મ શું છે, આત્મા શું છે, સકામ કર્મ શું છે, આ ભૌતિક જગત શું છે, અને દેવો શું છે. કૃપા કરી આ બધું મને સમજાવો. આગળ શું કહે છે? આગળ હજી પૂછે છે, અધિયજ્ઞ કથમ ગોત્રમ દેહેસ્મિન મધુસૂદન પ્રણાય કાલે ચ કથમ જ્ઞેયોસી નિયતાત્મભી. હે મધુસૂદન, યજ્ઞના સ્વામી કોણ છે અને તેઓ શરીરમાં કેવી રીતે રહે છે? વળી ભક્તિમાં પરોવાયેલા મનુષ્ય અંતકાળે આપને કેવી રીતે જાણી શકે છે? બધા ક્વેશ્ચન ખૂબ મહત્વના છે આપણી માટે, ખૂબ જ મહત્વના છે. અહીંયા પણ શું કહે છે કે યજ્ઞના સ્વામી કોણ છે? આપણે એ પણ જાણશું આજે યજ્ઞના સ્વામી કોણ છે, અને આપણા શરીરમાં વાસ કરે છે દરેક જીવના, તો એ કેવી રીતે રહે છે એ પણ કહેશે. વળી ભક્તિમાં પરોવાયેલો મનુષ્ય, જે મનુષ્ય ભક્તિ કરે છે, સતત અત્યારથી ચાલુ કરેલી છે, અને અંતકાળે આપણે કેવી રીતે જાણી શકીએ? આનો આન્સર આપણને પહેલા પણ પાછલા અધ્યાયમાં ભગવાને આપેલો છે, તો પણ ફરીથી ક્વેશ્ચન કરેલો છે અર્જુનજીએ. કારણ અર્જુનજીને પણ એવું હતું કે સમજાશે ને આગળ જઈને, એટલે ફરીથી લાવને પૂછી લઉં. એટલે આપણી માટે થઈને પાછું એકવાર કન્ફર્મેશન લેવા માટે એમણે ભગવાનને કીધેલું છે. આગળ વધીએ. જરા મરણ મોક્ષાય મામાશ્રિત્ય યતંતિયે તે બ્રહ્મ ત્વદિદું કૃષ્ણમ અધ્યાત્મમ કર્મ ચાખિલમ સાધિભૂતાદિદૈવમ મામ સાધિયજ્ઞમ ચ યે વિદુઃ પ્રણાય કાલે કિંચમ મામ તે વિદ્યુયુક્ત ચેતસઃ. શું કહે છે 28 અને 29માં શ્લોકમાં? 28 અને 29માં શ્લોકમાં કે બ્રહ્મ, જો જેટલા ક્વેશ્ચન પૂછે છે ને, આ બધાના અહીંયા આન્સર આપવામાં આવેલા છે આપણને. કારણ સમયની મર્યાદા છે એટલે બધું શોર્ટકટ કરીને આપેલું છે આપણને. બ્રહ્મ એટલે આત્મા, તો જીવ, અવિનાશી જીવંત અસ્તિત્વ. આપણે જે આજે જીવ છે ને એ બ્રહ્મ સમાન છે. આપણે જોઈએ છે ઘણા બધા બીજા સંપ્રદાયના લોકો બ્રહ્મમાં લીન થઈ ગયા કરતા હોય છે. આપણે સાંભળતા પણ હોઈએ છીએ. પણ બ્રહ્મ એક્ઝેક્ટલી છે શું? તો કે આત્મા, જે જીવ છે ને, જીવ એને કહેવાય છે, જે અવિનાશી છે અને જે જીવંત અસ્તિત્વ છે. બીજા અધ્યાયમાં આપણે શીખી ગયા છે અવિનાશી, એનો કોઈ દિવસે નાશ થવાનો નથી. નૈનમ છિંદંતી શસ્ત્રાણી નૈનમ દહતી પાવક ન ચૈનમ ક્લેદયંતિ આપો ન શોષયતિ મારુત. ભગવાને જ કીધેલું છે. એના પછી આવે છે અધ્યાત્મ. તો એ શું કરે છે? તો કે શરીરને નિયંત્રિત કરે છે. ત્યારે તમે આધ્યાત્મમાં આવો તો એ તમને નિયંત્રિત કરે છે. તમારી જે ઇન્દ્રિયો છે એના ઉપર નિયંત્રણ રાખે છે. જીવનો સ્વભાવ, બરાબર ને? દરેક જીવમાં એક સ્વભાવ હોય છે, આપણે જોયો છે. અને એના પ્રમાણે આપણે આજે 3 ગુણો આપણા ઉપર જે ઓલું કરી રહ્યા છે, સત્વગુણ, રજોગુણ અને તમોગુણ, એને બેલેન્સ કરવાનું કામ કોણ કરે છે? તો કે આ આધ્યાત્મ કરે છે. આધ્યાત્મ જીવનમાં હશે તો જ આપણે પોતાને બચાવી શકીશું.
આગળ જે છે સકામ કર્મ, આપણે આની પહેલા પણ જોઈ રહ્યા છે. એવું કામ કે જેની આપણે ઈચ્છા નથી રાખતા પણ એના ફળ આપણને હંમેશા મળતા હોય છે. ભૌતિક શરીર તરફ દોરી જતી ક્રિયાઓ જેને કહેવામાં આવે છે. આપણે જે કર્મ કરીએ છીએ ને અને પછી આપણને એનું ફળ મળે છે એની અહીંયા વાત કરી રહ્યા છે. અધિભૂતમ તો કે આ ભૌતિક જગત, ભૌતિક પ્રકૃતિ જે કાંઈ પણ છે, આ જગતમાં આપણને જે કાંઈ પણ દેખાય છે બધું શું છે તો કે અધિભૂત છે. અને અધિદેવ તો કે સર્વોચ્ચ દેવ, જે આપણે વિરાટ સ્વરૂપ જોઈએ છે ને, એ વિરાટ સ્વરૂપ જેમાં તમામ દેવી દેવતા બધો સમાવેશ હોય છે. ગ્રહ નક્ષત્ર બધું જે કાંઈ પણ બ્રહ્માંડ છે, આખું બ્રહ્માંડ સહિત બધું આવી જાય છે, એ અધિદેવ, જે આપણને સ્વરૂપ આગળના અધ્યાયમાં ભગવાન દર્શન કરાવશે. આગળ વધીએ. અધિયજ્ઞ, યજ્ઞના સ્વામી તો કે પરમાત્મા, શિરોદક્ષાય વિષ્ણુ તરીકે આપણા દરેકના હૃદયમાં વાસ કરે છે. આપણે જોયું તો મહાવિષ્ણુ, ગર્ભોદક્ષાય વિષ્ણુ અને શિરોદક્ષાય વિષ્ણુ. મહાવિષ્ણુ એટલે જેમના રૂપમાંથી આ સમગ્ર બ્રહ્માંડનું નિર્માણ થતું હોય છે. ગર્ભોદક્ષાય વિષ્ણુ એટલે જેના નાભિકમળમાંથી બ્રહ્માજીની ઉત્પત્તિ થાય છે અને 14 લોક પછી હેન્ડલ કરે છે બ્રહ્માજી. અને શિરોદક્ષાય વિષ્ણુ એટલે દરેક જીવમાં વાસ કરે છે. શંખ ચક્ર ગદા પદ્મ વાળું સ્વરૂપ એટલે શિરોદક્ષાય વિષ્ણુ. એને શું કીધું છે? અધિયજ્ઞ, યજ્ઞના સ્વામી પરમાત્મા. અધિયજ્ઞ ક્યાં રહે છે તો કે બધાના હૃદયમાં વાસ કરે છે. આગળનો ક્વેશ્ચન હતો કે મૃત્યુ સમયે કૃષ્ણ ભગવાનને સ્મરણ કેવી રીતે કરવું જોઈએ. તો સૌથી મહત્વનું છે, સમજવા જેવું છે કે ભગવાને 6થા અધ્યાયના 35મા શ્લોકમાં સમજાવ્યું હતું કે તો કોઈ પણ એવી બાબત નથી કે જે તું કરી નથી શકતો, ખાલી તને શું કરવું પડશે? યથા યોગ્ય અભ્યાસ કરવો પડશે. તો જીવનભર જો આપણે અત્યારથી આદત રાખી હોય ભગવાનનું નામ સ્મરણ કરવાનું, જપા કરવાનું, તો એની આપણને આદત પડે ધીરે ધીરે. અને અંતિમ સમય બહુ વિચારપૂર્વક સમજજો. અંતિમ સમય જ્યારે આવે છે ત્યારે આપણે એટલા બધા કન્ફ્યુઝમાં હોઈએ છીએ કે આપણને જ ખબર નથી હોતી કે આપણી સાથે થઈ શું રહ્યું છે. આપણને ખબર નથી હોતી કે આપણું મૃત્યુ ક્યારે છે ને, અંતિમ સમય ક્યારે આવવાનો છે, આ દેહને ક્યારે છોડવાનું છે આપણને ખબર હોતી નથી. અને એ સમય આપણને સંભળાવવાનું પણ બંધ થઈ શકે છે, આપણી ઇન્દ્રિયો કામ કરવાની બંધ થઈ શકે છે, દેખાવાનું બંધ થઈ શકે છે, વાચા આપણી બંધ પડી શકે છે. કઈ સિચ્યુએશન આવશે આપણને ખબર નથી. અને એવી સિચ્યુએશનમાં આપણને ભગવાન યાદ રહેતા નથી. ભગવાન ક્યારે યાદ રહેશે તો કે અત્યારથી આપણે જો એની આદત રાખેલી હશે તો એ સમયમાં પણ આપણા હાથમાં માળા હશે અને આપણે ભગવાનના પવિત્ર નામનો જપ કરતા હશું, છે ને. જીવનભર જો આપણે ભગવાનના કહીએ ને સાનિધ્યમાં રહીશું તો જ આપણે ભગવાનને સમજી શકશું. અને જો ભગવાનને સમજી શકશું તો જ અંતિમ સમયમાં આપણને ભગવાન યાદ આવશે, નહીં તો આપણને યાદ આવશે નહીં. અને મોસ્ટલી બધી ભૂલ ત્યાં જ થાય છે કે ઘણી સમય એવું થાય છે, આપણે ઘણાને એવું રીતે બોલતા પણ જોઈએ છે કે હજી આ ઉંમર આ બધું કરવાની નથી. જ્યારે આપણે રિટાયર થશું અથવા તો જ્યારે એક એજ થઈ જશે એના પછી ભગવાનની આ બધી ભક્તિ વગેરે અમે કરશું, એવું આપણે આપણા વડીલો પાસેથી અથવા તો હજી આપણા ફ્રેન્ડ સર્કલ પાસેથી આપણે સાંભળતા હોઈએ છીએ. પણ સાચેમાં તમે વિચાર કરજો, જો તમે દૂરદૃષ્ટિ રાખો તો તમને યાદ આવશે કે જે સમય અંતિમ સમય આવે છે, આપણે પણ આપણા ફેમિલીમાં કોકને જોયું હશે કે અંતિમ સમય કેવું હોય છે. એ સમય એવો હોય છે કે એને પોતાને યાદ હોતું નથી કે સિચ્યુએશન શું છે, શું થઈ રહ્યું છે. ક્યારેક યાદ ન રહે, સ્મરણ શક્તિ વહી જાય, ક્યારેક સંભળાય નહીં, ક્યારેક દેખાય નહીં, તો ક્યારેક વાચા વહી જાય, ક્યારેક શરીર સાથ ના આપે. આવી બધી સિચ્યુએશનમાં શું આપણને યાદ રહેવાનું છે? આપણને સાદું કંઈક વાગી જાય છે, આપણને દુખતો હોય તો આપણે 4 વાર એની સામે જોતા હોઈએ છીએ કે અહીંયા મને વાગ્યું છે, દુખે છે, અહીંયા મને વાગ્યું છે, દુખે છે ને. તો અંતિમ સમય તો કેવો હોય છે આપણને બધાને ખબર છે. અને એવા સમયમાં જો ભગવાનનું સ્મરણ કરવું હોય, ભગવાનને જો યાદ કરવા હોય તો એની માટે આપણને પહેલેથી તૈયારી રાખવી પડશે. જે ડેલી બેસિસ પર આપણે કરીએ છીએ ને એ જ આપણી માટે સિમ્પલ થાય છે, બાકી તો બધું અઘરું હોય છે. એટલે ખૂબ વિચારપૂર્વક સમજવાનો પ્રયત્ન કરજો કે અંતિમ સમયમાં ભગવાનનું નામ મુખમાં આવવું ખૂબ મહત્વનું છે. અને એના લાભ પણ આપણને ઘણી બધી એવી કથાઓ છે જે આપણે આજના અધ્યાયમાં લગભગ આવશે, તો આપણે એમાં સમજશું એ કથા દ્વારા. આગળ ભગવાન શું કહી રહ્યા છે? શ્રી ભગવાન વાચ અક્ષરમ બ્રહ્મ પરમ સ્વભાવોધ્યાત્મમ ઉચ્યતે ભૂત ભાવોદ્ભવક્તરો વિસર્ગ કર્મ સંક્ષિપ્ત. શું કે છે અહીંયા? પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું અવિનાશી તથા દિવ્ય જીવને બ્રહ્મ કહે છે. એને કહેવાય છે અવિનાશી તથા દિવ્ય જીવને. આપણા અંદર આ જે જીવ છે એટલે જે આત્મા આપણે સમજીએ છીએ એને બ્રહ્મ કહે છે. અને તેના સનાતન સ્વભાવને અધ્યાત્મ કહે છે. આપણે હમણાં જ જોઈ ગયા, એનો જે સ્વભાવ છે એને અધ્યાત્મ અથવા આત્મા કહે છે. જીવોના ભૌતિક શરીરનો વિકાસ થવાની પ્રક્રિયા સાથે સંકળાયેલા કાર્યોને કર્મ અથવા સકામ કર્મ
કહીએ છીએ. આપણે નાના હોઈએ ત્યારથી જન્મ લઈએ ત્યારથી જ આપણે જ્યાં સુધી આ દેહ છોડવાના છે ત્યાં સુધી જે કાંઈ પણ કાર્ય કરે છે એ કાર્યને આપણે સકામ કર્મ સમજવું જોઈએ. એટલે કયા કાર્ય? જે આપણું ડેલી રૂટીન છે એની વાત કરી રહ્યા છે અહીંયા. એવું નથી કે આપણે કોઈ પણ કર્મ કરશું તો આપણે એને સકામ કર્મમાં કાઉન્ટ કરશું, કારણ કર્મ આપણે શીખી ગયા છે કેટલા પ્રકારના છે અને એના રિઝલ્ટ બી શું શું આવે છે એ પણ આપણે પહેલા શીખી ગયા છે. જો અહીંયા રાઈટ સાઈડના પિક્ચરમાં બતાડે છે કે જન્મ થાય ત્યારથી દેહ છોડે ત્યાં સુધી જે કાંઈ પણ સાયકલ ચાલી રહી છે આખી સાયકલને કર્મ કહેવામાં આવે છે, સકામ કર્મ. આપણને ખબર છે આપણે મોટા થાય આપણે સ્કૂલમાં જવાનું છે, સ્કૂલ પછી કોલેજ, કોલેજ પછી આપણે ગૃહસ્થીમાં આવી જશું, આપણે ફેમિલી હેન્ડલ કરવાની છે. આ બધું જેમ જેમ વડીલ થતા જશું, જેમ જેમ આપણી એજ થતી જશે તો આપણે આપણું જે કર્તવ્ય છે આપણે પાર પાડવું પડશે. તો આ બધું શેમાં આવે છે? સકામ કર્મમાં આવે છે, જેનાથી કોઈ જ બચી શકતું નથી. દરેકને આ તબક્કાઓ પાર કરવા પડે છે. બરાબર છે? આગળ વધીએ. અહીંયા સુધી સમજાણું છે? હરે કૃષ્ણ. હા પ્રભુજી, સમજાણું છે. હરે કૃષ્ણ. અધિભૂતમ ક્ષરો ભાવ પુરુષાદિ દૈવતમ અધિયજ્ઞો મેવાત્ર દેહ વૃતામ વર. હે દેહધારીઓમાં શ્રેષ્ઠ. કોને કહે છે? અર્જુનને કહી રહ્યા છે. શું કહે છે? હે દેહધારીઓમાં શ્રેષ્ઠ. શું કામ કીધું છે? શું કામ કીધું હશે એમ કે દેહધારીઓમાં શ્રેષ્ઠ દેહ છે? કારણ કે નર ને નારાયણ નો અવતાર હતા. ભગવાન નારાયણ હતા અને અર્જુનજી હતા એ નર હતા, એટલે એમને એમના જન્મ યાદ નહોતા એટલા માટે કીધું હતું. દેહધારીઓમાં શ્રેષ્ઠ એટલા માટે કીધું કે એમણે જે જન્મ લીધેલો છે એમાં એ ખરા ઉતર્યા છે. ખરા ઉતર્યાનો અર્થ શું? કે એમની પાસે જે પણ સિચ્યુએશન આવી એમાંથી ભાગતા નહોતા. અત્યારે પણ યુદ્ધ કરવાનું ના પાડી રહ્યા હતા. આપણે પહેલા ચેપ્ટરમાં જોયું કે યુદ્ધ કરવાનું ના તો પાડી રહ્યા હતા પણ એ છોડીને વયા નહોતા ગયા. એ બધું જ્ઞાન લઈ રહ્યા છે ભગવાન પાસેથી. દેહધારીઓમાં શ્રેષ્ઠ એટલા માટે કીધું છે. અને એ ભગવાનના શુદ્ધ ભક્ત પણ છે અને મિત્ર પણ છે. હવે એને કેવી રીતે સમજાવે છે? તમે ભગવાનની સમજાવવાની પદ્ધત જોશો તો તમને ક્લિયરન્સ મળશે કે ભગવાન એને જે સમજાવવા માંગે છે એ કેવી રીતે સમજાવી રહ્યા છે, તેના મારફત સમજાવી રહ્યા છે. આપણે હવે અહીંયા સમજવાનું છે. નિરંતર પરિવર્તનશીલ આ ભૌતિક પ્રકૃતિ અધિભૂત એટલે કે ભૌતિક પ્રાગટ્ય કહેવાય છે. શું કીધું છે? નિરંતર પરિવર્તનશીલ. આમાં ચેન્જીસ થયા કરવાના છે. પરિવર્તનશીલ. સૂર્ય તથા ચંદ્ર જેવા દેવોનો જેમાં સમાવેશ થાય છે. એટલે ગ્રહ નક્ષત્ર દેવી દેવતા બધો આમાં છે. સમજવાનો પ્રયત્ન કરજો. સૂર્ય તથા ચંદ્ર એટલે દેવી દેવતા, એટલે 14 લોકની વાત કરી રહ્યા છે. શેની વાત કરી રહ્યા છે? 14 લોકની વાત કરી રહ્યા છે. આજે 14 લોક છે. આ પણ શેમાં આવે છે? કે ભૌતિક પ્રકૃતિના અંદર આવે છે. એટલે દેવી દેવતાઓ પણ શેમાં આવ્યા? તો કે આ ભૌતિક પ્રકૃતિના અંદર જ આવ્યા. અને પછી કે છે તે ભગવાનનું વિરાટ રૂપ અધિદેવ કહેવાય છે. આ પ્રત્યેક દેહધારીના હૃદયમાં પરમાત્મા રૂપે સ્થિત હું પરમેશ્વર અધિયજ્ઞ એટલે કે યજ્ઞનો સ્વામી કહેવાઉં છું. યજ્ઞના સ્વામી કોણ છે? તો કે ચતુર્ભુજ સ્વરૂપે જે વિરાજમાન છે દરેકના હૃદયમાં એ. બરાબર? શિરોદક્ષાય વિષ્ણુ. એટલે ભગવાને અહીંયા ક્લિયરન્સ આપ્યું અર્જુનને. શું ક્લિયરન્સ આપ્યું? અને અર્જુનની સાથે આપણને પણ શું ક્લિયરન્સ આપ્યું? કે આ જે ભૌતિક પ્રકૃતિ છે આ પરિવર્તનશીલ છે. આ કન્ટિન્યુઅસ ચેન્જ થયા કરવાની છે. જેના અંદર શેનો સમાવેશ થાય છે? સૂર્ય, ચંદ્ર, દેવી દેવતાઓ બધું એના અંદર આવી જાય છે. એટલે તમે આના પરથી વિચાર કરી શકો છો કે આપણે અત્યાર સુધી જે પણ ભગવાનને માનતા હતા એ પણ આપણી સાથે આ ભૌતિક પ્રકૃતિના અંદર જ છે. થાય છે ક્લિયર? હા. ભગવાનનું વિરાટ રૂપ જે છે દેવ કહેવાય છે. પ્રત્યેક દેહધારીના હૃદયમાં ભગવાન કે મારો જ એક અંશ છે જે દરેકના હૃદયમાં વાસ કરે છે. મૃત્યુ સમયે આપણે શું કરવું જોઈએ તમારે કહેવાનું છે. ચેટ બોક્સમાં લખશો તો વધારે સારું. ખૂબ સરસ. અહીંયા આપણને હવે આ શ્લોક આપણે સાથે લઈ જવાનો છે. આ શ્લોકમાં આપણને ખૂબ સરસ રીતે સમજાવે છે અને આપણે એકાદ બે કથા પણ લઈશું જેનાથી આપણે સમજશું કે કેવી રીતે આપણે પોતાનું જે આ જીવન મળેલું છે એનો ઉદ્ધાર કરીને આપણે આત્માને સદગતિ પ્રાપ્ત કરાવી શકીએ છીએ. ભગવાને પણ એ આપણને જ આપ્યું છે, આપણા જ આત્માને આપ્યું છે. ભગવાને એવું નથી કીધું કે હું તને અપાવી દઈશ. ભગવાને એટલું કીધું છે તું જે પ્રમાણે કરીશ એ પ્રમાણે તને મળશે. આપણે કાલે પણ જોયું હતું નવતા ભક્તિ. જે પ્રમાણે આપણે કરીએ એ પ્રમાણે આપણને ભગવાન રિઝલ્ટ આપતા હોય છે. તો ભગવાન અહીંયા શું કહી રહ્યા છે? અંતકાલે ચ મામેવ સ્મરમ મુક્તા કલેવરમ
અંતકાલે ચ મામે ચ સ્મરમ ઉત્તા સ્મરમ એટલે મારું સ્મરણ કરી જોતું અને કલેવરમ તો શરીર તરશે તો શું થાય ય પ્રયાતિ સમદ્ભાવમ યાતિ નાસ્ત્રસ્ય સંશય તરત જ મારી પ્રકૃતિને પામીશ શું કે છે જે મનુષ્ય મૃત્યુ સમયે કેવળ મારું સ્મરણ કરતો શરીર તજે છે તે તરત જ મારી પ્રકૃતિને પામે છે આમાં લેશ માત્ર સંદેહ નથી રાઈટ સાઈડમાં એક પિક્ચર છે કોઈને કેવું છે શું શું કથા છે શોર્ટમાં હરે કૃષ્ણ અચ્છા કોણ છે એ ખબર છે રાઈટ સાઈડ નું પિક્ચર છે ભીષ્મ પિતામહ ભીષ્મ પિતા ભીષ્મ પિતામહ બાણ ભીષ્મ સૈયા ઉપર પિતામહ ઊભા અંતિમ સૂતા છે અને હમ. ભગવાન કૃષ્ણ એમની નજીકમાં ઊભા છે. શું કરી રહ્યા છે ત્યાં ભીષ્મ પિતામહને ઈચ્છા મૃત્યુનું વરદાન છે શું કરી રહ્યા છે ત્યાં એ ત્યાં અંતિમ સમયમાં પણ જ્ઞાન આપી રહ્યા છે અને એ જ્ઞાન સાંભળવા પોતે ભગવાન ત્યાં ઉપસ્થિત છે ને ત્યારે આપણે ભાગવતમ ને એની કથાઓ વાંચીએ ત્યારે આવું બધું નોલેજ આપણને ભરપૂર મળે પણ આપણે એટલું જ છે કે આપણે ત્યાં સુધી પહોંચી નથી શકતા ક્યાં સુધી તો કે ભાગવતમ સુધી પણ અત્યારે આપણને બહુ ખૂબ સરસ સરળતાથી મળી રહ્યું છે ઇસ્કોન બેંગલુરુ કુલાઈ દ્વારા ભાગવતમના ક્લાસ પણ ચાલી રહ્યા છે આપણે બધા એમાં જોડાવવું જોઈએ અને રીડિંગના પણ ક્લાસ હોય છે અને સવારે પણ ભાગવતમના ક્લાસ હોય છે એમાં આપણે જોડાવવું જોઈએ અને આપણે ઓકે કૃષ્ણ સિવાય બીજું કઈ યાદ કરવાથી શું પરિણામ આવશે આપણે અહીંયા જોઈએ ખૂબ સરસ રીતે આપણને સમજાવશે હા મુક્તિ માતાજી બોલો હરે કૃષ્ણ હરે કૃષ્ણ પ્રભુજી કૃષ્ણ ભગવાન સિવાય છેલ્લા મરણના ટાઈમે જો આપણે એટલે છેલ્લા ટાઈમે યાદ ભગવાનને ના કરતા કોઈ બીજા વ્યક્તિને યાદ કરીએ તો આપણો જન્મ તેમાં મળે છે અથવા તો જેમ કે છોકરી કરતા હોય તો પછી છોકરીના ઘરે તો જન્મ ના મળે મનુષ્ય અવતારમાં તો ના મળે એના કર્મના હિસાબ કિતાબ પ્રમાણે તો કાં તો પછી ગલોડી એમના ઘરમાં દીકરીના ઘરમાં ગલોડી કાં તો બિલાડીનો અવતાર મળે એટલે એના કર્મ ઉપર ડિપેન્ડિટ છે એમ એના સારા કર્મ હશે તો એ મનુષ્ય જ અવતાર લેશે એના પ્રમાણે અને જો એના કર્મ ખોટા જ હશે તો એને એ પ્રમાણની યોની મળે એટલે ભગવાન ન્યાય જ કરે છે કઈ પણ રીતે અને એને પાછું ને પાછો જન્મ તો આપે જ છે એની દીકરીના ત્યાં કે એના દીકરાને ત્યાં પણ કાં તો ગલોડીના રૂપે કાં તો પછી કોઈ પણ રૂપે આપે છે એમ હરે કૃષ્ણ હરે કૃષ્ણ આપણે હવે અહીંયા સમજશું ખૂબ સરસ કથા દ્વારા યમ યમ વાપી સ્મરમ ભાવમ તજેયંતે કલેવરમ તમ તમે વેતિ કૌંતેય સદા તદ્ભાવ ભાવિતઃ હે કૃષ્ણ હે કુંતી પુત્ર શરીરનો ત્યાગ કરતી વખતે મનુષ્ય જે ભાવનું સ્મરણ કરે છે એવા જ ભાવને તે નિશ્ચિતપણે પ્રાપ્ત કરે છે શું કહે છે કે શરીરનો જ્યારે આપણે ત્યાગ કરીએ છીએ અને એ સમયે અંતિમ સમયે જો આપણે જે કાંઈ પણ મનમાં વિચાર હોય છે તરત જ આપણે એને પ્રાપ્ત કરવા માટે કટિબદ્ધ થઈ જઈએ છીએ રાઈટ સાઈડમાં એક સ્ટોરી છે ખબર છે કોઈને કઈ સ્ટોરી છે કઈ કથા છે આ ભરત રાજાની છે ભરત રાજાની મૃગમાં આસક્તિ રાખે છેલ્લે તો. કોઈને કેવી છે મરણ કરતા મળે છે હા આરતી માતાજી બોલો હરે કૃષ્ણ હરે કૃષ્ણ પ્રભુજી ભરત રાજાની વાર્તા છે. ભરત રાજા ચક્રવર્તી સમ્રાટ હોય છે અને એ રાજર્ષિ હતા એટલે ગૃહસ્થ ધર્મમાં હતા પણ જયારે એનું વનપ્રસ્થાશ્રમ ચાલુ થાય છે એટલે એ રાજપાટ પોતાના દીકરાઓ વહુ બધાને પત્ની બધાને છોડી અને વનમાં ભગવાનની ભક્તિ માટે જઈને નીકળી જાય છે અને ત્યાં એ એકદમ ધ્યાનથી આશ્રમ પોતાની ઝૂંપડી બનાવી અને ત્યાં રે છે અને પોતે રેગ્યુલર પૂજા પાઠ યજ્ઞ બધું કરતા હોય છે. એકવાર એને અચાનક જ બહુ શિકારી ઓલા વાઘ કે સિંહ નો અવાજ આવે છે ને એ જોવા જોઈએ છે તો નદીમાં એક પ્રેગ્નેન્ટ હરણી હોય છે ગર્ભવતી અને એ છલાંગ મારતી પોતે જોવે છે અને ઇમિડિયેટ હરણી તો મૃત્યુ પામી જાય છે પણ નાનું એક હરણનું બચ્ચું જન્મી જાય છે. એ જોઈને એનું હૃદય કંપે છે ને એ તરત જ બચ્ચાને બચાવી લે છે અને એની સાર સંભાળ રાખે છે અને પછી એનું ભક્તિમાં ધ્યાન રહેતું નથી. યજ્ઞ કરતા હોય તપ કરતા હોય તો એની બદલે એનું ધ્યાન હોય છે હરણ તરફ અને હરણે ખાધું હરણે પીધું એને રમાડે અને એની સાથે જીવન પસાર કરે છે. એટલે
અને પછી જ્યારે હરણ મોટું થાય છે ત્યારે ઈ હરણના ઝુંડમાં જતું રહે છે અને રાજા ભરત બહુ જ વ્યાકુળ થઈ જાય છે અને એને શોધવા માંડે છે. શોધતા શોધતા અંધારું થાય છે અને ઈ ખીણમાં પડે છે, પણ એનું ધ્યાન મનમાં ચિંતન હરણનું હોય છે, એટલે બીજો જન્મ હરણનો થાય છે. અને એમને એક ભગવાનના ભક્ત હતા એટલે એમને સ્મૃતિ રહી આગલા જન્મની. હરણનો જન્મ જેવો પતે છે પછી એને એક બ્રાહ્મણ કુળમાં જન્મ મળે છે અને ત્યારે એને પોતાના આગલા 2 જન્મો યાદ રહે છે. પણ એ ત્યારે ત્રીજા જન્મમાં વિચારે છે કે હવે હું કોઈ ભૂલ નહીં કરું, કેમ કે ઓલરેડી 2 જન્મ મારા બગડી ગયા. એટલે એ કોઈની વસ્તુ કઈ, જેમ કે એના ભાઈ એમ કે ચલો ખેતરમાં કાગડા ઉડાડજો કે પક્ષી ઉડાડજો, તો એ કોઈને ઉડાડે નહીં, એટલે એમ કે તો સૌ જળ જેવો છે. જળ એટલે એમનું નામ જળ ભરત પડી ગયું હતું. એમાં એકવાર એક રાજા ની પાલકી જતી હોય છે ને, રાજા કોઈ જ્ઞાન મેળવવા માટે થઈને કે આશ્રમે જતા હોય છે અને એનો એક જે પાલકી ઉઠાવવાળો હોય છે એ બીમાર પડે છે કે નથી, અસ્વસ્થ થાય છે. એટલે કે છે કે આ અટોકટો બેઠો છે જળ ભરત, એને આપણે લઈ લઈએ. એટલે જળ ભરત હેલ્પ કરે છે, પણ એ કૂદી કૂદીને ચાલે છે. કેમ કે એને કીડીથી નથી પગ રાખવું. એટલે રાજા ગુસ્સે થાય છે કે આવું કોણ કરે છે, તો કે આ જળ ભરત કૂદી કૂદીને ચાલે. તો કે કેમ, તો કે કીડી આવે છે ને, તો એ કીડી ને કોઈ જીવાત કે આવે ને એટલે નથી એની પર પગ મૂકતો. પછી રાજા ન બોલવાના શબ્દો જળ ભરતને કહે છે અને ત્યારે બહુ ન કહેવાના શબ્દો કે ત્યારે ભરત રાજા એમને આગલા 2 જન્મનું કહે છે અને બધું જ્ઞાન આપે છે. અને આવી રીતે એમ પછી રાજા એમને પગે પણ લાગે છે અને પછી પોતે એમ કે છે કે હવે મને જ્ઞાન મળી ગયું, મારે પછી બીજે કે જ્ઞાન લેવા જવું નથી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ખૂબ સરસ માતાજી, ખૂબ સરસ રીતે તમે બંને કથાને એક્સપ્લેન કરી. તમારો ખૂબ ખૂબ આભાર. તો આપણે આ કથાઓ દ્વારા સમજી શકીએ છીએ કે આપણે જે બાબત હંમેશા કરતા હશું એ આપણને હંમેશા યાદ હોતી હોય હરે છે. કૃષ્ણ પ્રભુજી. હજી એનામાં ઈ પણ આવે ને કે ઈ કાલી માતાની બલી માટે એમને લઈ જાય છે, ઈ સ્ટોરી પણ છે ને આમાં? હા હા, એમાં છે, એમાં જ કન્ટિન્યુ છે એ સ્ટોરી. હરે કૃષ્ણ. તો આપણે બંને સ્ટોરી દ્વારા સમજી ગયા કે કેવી રીતે આપણને શેમાં આસક્તિ આવી જાય છે. આ એક પ્રકારની આસક્તિ કહેવાય કે સારા વિચાર સાથે એમણે એ હરણના બચ્ચાને બચાવી લીધું, સંભાળ રાખી, બધી વાત બરાબર છે, પણ એમનો જે મેઇન ઉદ્દેશ હતો, મૂળ ઉદ્દેશ જે હતો ભગવત પ્રાપ્તિ માટે ભગવાનનું યજ્ઞ કરવું, એ બધું ક્યાંક ધીરે ધીરે ભૂલી ગયા અને એમનો વધારે સમય જે છે એ હરણ માટે આપવા માંડ્યા અને ધીરે ધીરે એની સાથે આસક્તિ થઈ ગઈ. જેમાં હમણાં ભગવાને કીધું કે આ ભૌતિક જગતમાં જે કાંઈ પણ છે એ બધું કેવું છે, તો કે ચેન્જીસ થયા કરવાનું છે. એ બધું સ્ટોપ રહેવાનું નથી, બધું ચેન્જીસ થયા કરવાનું છે. તો આપણે હંમેશા યાદ રાખવાનું છે. આપણી સાથે પણ આવી કોઈ સિચ્યુએશન થઈ શકે છે જેના લીધે આપણે આપણા માર્ગ ઉપરથી ભટકી શકીએ છીએ. આપણે જે ભગવત પ્રાપ્તિ માટે જે પ્રયત્ન કરવાના છે એમાંથી આપણે કોઈ પણ બાબતમાં આવી રીતે આસક્તિ લાવી શકીએ છીએ અને આપણે એમાં રિવર્સ થઈ શકીએ છીએ. તો આ સ્ટોરી એટલા માટે આપણને સમજવા ખૂબ જરૂરી છે અને હું આશા રાખીશ કે તમને આનાથી યોગ્ય જ્ઞાન પણ મળી ગયું હશે. હજી એક વાર્તા છે, અજામિલની વાર્તા. ખબર છે કોઈને? ખૂબ સરસ હરે વાર્તા. કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. બોલવી છે તમારે? બોલો પ્રભુજી. હા માતાજી બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. અજામિલ નામનો બ્રાહ્મણ હોય છે, તે બ્રાહ્મણ કુટુંબમાં રહેતા હોય છે અને બધા જ મતલબ બ્રાહ્મણ વિધિ ટોટલી બધું જ શીખેલા અને ભગવાનનું નામમાં જ પરોવેલા હોય છે. તો એક દિવસ તે જંગલમાં જાય છે, એટલે એમના ત્યાં લાકડા કે ફૂલ વીણવા જાય છે, ત્યારે તે એક સ્ત્રી અને પુરુષને જોવે છે અને એનો અવાજ સાંભળી અને એ ત્યાં આગળ જાય છે કે લાવ જો કે શું થઈ રહ્યું છે. તો ત્યાં જોવા જતા જ તેમને એમનામાં ઇન્ટરેસ્ટ આવે છે એમ કે આ લાઈફ કેટલી સુંદર છે ને સરસ છે. તો તે ભગવાનના ભક્તો હતા જ, પણ તે 3 ગુણોમાં પછી એ થઈ ગયા અને એ પછીથી એમને એવો વિચાર કર્યો કે આવી સ્ત્રી તો મારી સાથે હોવી જોઈએ. તો આ રીતના એમને સ્ત્રીનું ધ્યાન દોર્યું અને પછી એમને વિચાર કર્યો કે આ સ્ત્રીને હું મારા ઘરે લઈ આવી. તો એ સ્ત્રીને એમ ઘરે લઈ આવ્યા પછી એ સ્ત્રીએ શરત કરી કે હું આ રીતના ખાઉં છું, પીવું છું, મારે આ રીતના પહેરવા ઓઢવા જોઈએ. તો પછીથી એ માટે
ચોરી લૂંટફાટ બધું કરવાનું સ્ટાર્ટ કરી દીધું. અને એમના બાળકો જે હતા, અજામીનની પત્ની, એમના બાળકો, તેમના માતા પિતા બધાને ઘરની બહાર કાઢી મૂક્યા. પછીથી એક દિવસ આ રીતના દિવસો પસાર થવા લાગ્યા અને એમાં એમને 10 બાળકો થઈ ગયા. અને 10મા બાળકો, જે છેલ્લું બાળક હતું, તે પ્રભુ ભક્તિના કારણે, કારણ કે પેલા ભક્ત હતા ને, એટલે ભગવાન એને યુ ટર્ન આપવા માટે નારદજી થકી, બીજા બ્રાહ્મણો થકી એમને સંદેશો મોકલાયો કે તમારું જે નાનું બાળક છે ને, એ બાળકનું નામ તમે નારાયણ રાખજો. એટલે એમને પછી નાના બાળકનું નામ નારાયણ રાખ્યું. જયારે એ બાળકનો જન્મ થયો ત્યારે એમને સૌથી શરૂઆત કરી, સવારથી સવારે જાગે થી રાતે સુતા લગી નારાયણ તે આ કર્યું, નારાયણ તે ખાધું, નારાયણ ક્યાં ગયો, નારાયણ પડી તો નથી ગયો ને. એટલે એમની ફિકર કરવા લાગ્યા અને એ બહાને નારાયણ નારાયણ બોલવા લાગ્યા. અને છેલ્લે એ વેલા જયારે મરણ પથારીમાં હોય છે, એટલે તકલીફ થતી હોય છે એમને, ત્યારે યમના દૂતો એમને લેવા આવે છે. અને પછી યમના દૂત જયારે લેવા આવે છે ત્યારે આ બાજુથી નારાયણ ભગવાનના જે દૂત છે એ પણ આવે છે. તો બંને વચ્ચે ડિસ્કસ થાય છે એમ કે આ તો અમારામાં આવે તો તમે કેમ આવ્યા? તો યમના દૂતો કહે છે કે ના, એવું કેવી રીતે બની શકે, એને તો આખી જિંદગી તો પાપ જ કર્યું છે, એને કામ ક્યાં સારું કર્યું છે. ત્યારે એમને કહે છે કે નારાયણ નારાયણ કહેતા હતા, અમારા પ્રભુનું નામ લેતા હતા, એટલે હવે આમની ઉપર અમારો હક છે એમ, અમારા નારાયણ નો હક છે, એટલે તમે એમને લઈ ના જઈ શકો. અને આ જ રીતે પછી યમના દૂત પાછા રિટર્ન થાય છે અને યમદૂતને એટલે યમને પૂછે છે કે તમે આવું કઈ હતું તો મેં કીધું કેમ નહીં, મતલબ કે. તો બોલે કે હું કહેવાનું તમને મતલબ ભૂલી ગયો એમ. પણ ખરેખર એમ કહેવાય છે કે જે તુલસીની માળા પહેરે છે અને જે વૈષ્ણવ હોય છે, તો ભગવાન યુટર્ન કરી કોઈ પણ રૂપે એના કોઈ પણ ના મોહ દ્વારા એને પાછો ને પાછો ભક્તિમાં જોડે છે. અને પછી ભગવાન આ રીતના શું કે એમના દૂતો આવીને લઈ જાય છે અને સારા એવા કર્મ કરતા થઈ જાય છે. પછીથી અજામિલને જયારે એમની ભૂલ સમજાય છે ને, ત્યારે સારા કર્મ કરે છે. ને પછીથી ભગવાનનો જે દેહ છે, ભગવાનનું જે રૂપ છે, એમનો રંગ છે, એ પછી અજામિલને મળે છે. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ આભાર માતાજી તમારો પણ. તો આ બંને જે કથાઓ છે આ જીવનમાં ઉતારવા જેવી કથાઓ છે. આમાંથી મહત્વનો પાર્ટ એ છે કે જો એ કર્મ જે હતા એમના, એ કર્મ કેવા હતા? ખરાબ કર્મ કરતા હતા, છે ને, અશુદ્ધ એવા કર્મ કરતા હતા, જે પતન તરફ લઈ જાય એવા કર્મ કરતા હતા. પણ એનું કન્વર્ટ કેવી રીતે થયું? કેમ એમને નારાયણના દૂતો લેવા આવ્યા? કારણ કે એમને જાણતા અજાણતા પણ ભગવાનનું નામ લેતા હતા. તો આપણા પણ જીવનમાં આનાથી પહેલા, અત્યારથી પહેલા ઘણા બધા એવા કર્મ થઈ ગયા હશે જે અશુદ્ધ હશે, જે યોગ્ય નહીં હોય, જે આપણા પતનના માર્ગ પર હશે. પણ જો હવે આપણે ભગવાનનું સ્મરણ ચાલુ કરશું, ભગવાનનું સ્મરણ કરશું, તો આપણે પણ આવી રીતે ભક્ત બની શકીએ છીએ. આ આપણે હંમેશા યાદ રાખવું જોઈએ. અને આ બંને કથા જીવનમાં કોઈ દિવસ આપણે ભૂલવી ન જોઈએ. કારણ જો આ કથા ભૂલી ગયા તો આપણે આપણું પતન કરી લેશું. એટલા માટે આ બે કથા અહીંયા મૂકવામાં આવેલી હતી. આગળ વધીએ. અભ્યાસ યોગ યુક્તેન ચેતસા જ્ઞાનગામિના પરમં પુરુષમ દિવ્યમ યાતિ પાર્થાનુચિંતય. હે પાર્થ, જે મનુષ્ય પોતાના મનને મારું સ્મરણ કરવામાં સદા મગ્ન રાખીને અવિચળ ભાવથી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર રૂપે મારું ધ્યાન કરે છે, તે નિશ્ચિતપણે મને પ્રાપ્ત કરે છે. શું કહે છે? કે પોતાના મનને મારું સ્મરણ કરવામાં મગ્ન રાખે છે. મનને કેવી રીતે મગ્ન કરવાનું છે? આપણે સવારે ઉઠે ત્યારથી કે રાતના સુવા સુધી જે કાંઈ પણ સમય મળે છે, ભગવાનના ભક્તિમાં વધારેમાં વધારે કેવી રીતે આપણે ફાળો આપી શકીએ, આનું જો આપણને સ્મરણ હોય, આ માર્ગ પર જો આપણે ચાલતા હોય, તો આ પોસિબલ થઈ શકે છે. અને જ્યારે આ પોસિબલ થાય છે તો ભગવાન 8.8 પોતે જ કહે છે કે તે નિશ્ચિતપણે મને પ્રાપ્ત કરી શકે છે. ભગવાનનું સ્મરણ કઈ રીતે કરવું જોઈએ આપણને બધાને ખબર જ છે. આગળ વધીએ. મનુષ્ય પરમ પુરુષનું ધ્યાન સર્વજ્ઞ, પુરાતન, નિયંતા, લઘુતરથી પણ લઘુત્તમ, સર્વના પાલન કરતા, સમસ્ત ભૌતિક કલ્પનાથી પર, અચિંત્ય તથા જેઓ હંમેશા એક વ્યક્તિ છે એ તરીકે કરવું જોઈએ. તેઓ સૂર્ય સમાન તેજસ્વી છે, દિવ્ય છે અને આ ભૌતિક પ્રકૃતિથી પર છે. જો ફરીથી આપણને અહીંયા યાદ અપાશે કે ભૌતિક પ્રકૃતિથી પર છે. ફરીથી સમજો, ભગવાન કૃષ્ણ શું કામ? ઘણા બધા ક્વેશ્ચન કરતા છે ભગવાન કૃષ્ણ શું કામ? ભગવાન કૃષ્ણ એટલા માટે કે અહીંયા ક્લિયર કરાવે છે વારે વારે કે ભૌતિક પ્રકૃતિ મારા આધીન છે, મેં બનાવેલું છે. પછી એમાં બ્રહ્માજી આવી ગયા, દેવી દેવતાઓ પણ આવી ગયા, આ બધા મેં બનાવેલા છે.
અહીંયા ભગવાન ક્લિયર કરે છે. શું કહે છે અહીંયા? મનુષ્ય પરમ પુરુષનું ધ્યાન એટલે ભગવાન શ્રી કૃષ્ણનું ધ્યાન કેવી રીતે કરવાનું છે? તો સર્વજ્ઞ, બધી જગ્યાએ છે. પુરાતન, નિયંતા એટલે આ બધું જે કાંઈ પણ છે એના નિયંતા પણ એ જ છે. લઘુતરથી પણ લઘુત્તમ, સર્વના પાલન કરતા પણ એ જ છે. સમસ્ત ભૌતિકની કલ્પનાથી પણ પર છે. હંમેશા ધ્યાનમાં રાખવાનું છે આ બાબત. એટલે ઘણા બધા લોકો તમને એવી રીતે કે ને આપણે કે ઊંધા રસ્તે લઈ જવા માંગે તો જવાનું નથી. કારણ ભગવદ્ ગીતા જેને એકવાર જીવનમાં ઉતારી લીધી એને બીજી કોઈ જ બાબતમાં આગળ આવવાની જરૂર હોતી નથી. કારણ ભગવદ્ ગીતા પોતે જ એવું એક કહીએ ને ડોઝ છે. આપણે કહીએ ને કે કઈ પણ બીમારી થાય તો એક એવી ટીકડી હોય, ગોળી હોય કે ખાય તો બધી બીમારી આપણને ફળ મળી જાય. એવી રીતે આ ભગવદ્ ગીતા પણ જો આપણે એકવાર એનું રસપાન કરી લીધું તો આજીવન કોઈ જ રોગ તમને અટેચ નહીં થાય. એટલે કોઈ જ નેગેટિવિટી તમારામાં નહીં આવે. પણ જ્યારે ભગવદ્ ગીતાને તમે જીવનમાં ઉતારી લેશો ને, જે મોલી ગોળી અંદર શરીરમાં જાય પછી વર્ક કરવાની ચાલુ કરે ને, એમાં ભગવદ્ ગીતા પણ આપણે જ્યારે જીવનમાં ઉતારી લેશું તો એ વર્ક કરવાનું ચાલુ કરી દેશે. તમે બરાબર ભક્તિ માર્ગ પર આગળ આવી જશો. તમારું પતન નહીં થવા દો તમે. એટલે આ હંમેશા આપણે યાદ રાખવાનું છે. આગળ વધીએ. હે પૃથા પુત્ર અર્જુન, જે મનુષ્ય અનન્ય ભાવે મારું નિરંતર સ્મરણ કરતો રહે તેને માટે હું સુલભ છું. કારણ કે તે મારી ભક્તિમય સેવામાં નિરંતર પ્રવૃત્ત રહે છે. કોની માટે સુલભ છે? તો કે જે નિરંતર મારું ચિંતન કરે છે, મારું સ્મરણ કરે છે, એની માટે હું સુલભ છું. એને હું સહજ રીતે મળી જઈશ. ચિંતા કરવાની જરૂર નથી. કેમ નથી? તો કે હંમેશા ભક્તિમય સેવા કરે છે. એટલે જે સવારે ઉઠવાથી લઈને રાતના સુવા સુધી આપણે જે કાંઈ પણ સેવા ભક્તિ માટે કરીએ છીએ એ બધું અહીંયા નોટ ડાઉન થાય છે. એટલા માટે ભગવાન કહે છે કે ચિંતા કરવાની જરૂર નથી. તું ભક્તિમય સેવામાં પરોવાયેલો રહીશ તો પણ હું તને મળી જઈશ. તું મને આરામથી પ્રાપ્ત કરી શકે છે. તારી ચિંતા કરવાની જરૂરત નથી. ભૌતિક વિશ્વ અને આધ્યાત્મિક વિશ્વ વચ્ચે ફરક શું છે? તમારે ઝૂમ ચેટમાં લખવાનું છે. આગળ વધીએ. ખૂબ સરસ રીતે જો દુઃખાલયમ અહીંયા કીધું છે. દુઃખાલયમ મામુપેત્ય પુનર્જન્મ દુઃખાલયમ શાશ્વતમ નામનુવંતિ મહાત્માનમ સંસિદ્ધિ પરમામ ગતઃ. મને પ્રાપ્ત કર્યા પછી મહાત્માજનો કે જેઓ ભક્તિ યોગી છે તેઓ દુઃખમય એવા આ ક્ષણભંગુર જગતમાં કદાપી પાછા આવતા નથી. કારણ કે તેમણે પરમ સિદ્ધિ પ્રાપ્ત કરી છે. પરમ સિદ્ધિ પ્રાપ્ત કરવી એટલે શું જોયું આપણે? સિદ્ધિ પ્રાપ્ત કરવી એટલે આપણું ભગવાન સાથેનું જોડાણ, આપણે ભગવાનના ધામમાં જવું છે ને, એને સિદ્ધિ પ્રાપ્ત કરી કહેવાય. અને ક્યારે થાય? જ્યારે તમે શુદ્ધ ભક્ત થઈ જાઓ ત્યારે સિદ્ધિ પ્રાપ્ત કરી કહેવાય છે. કેમ એમ કીધું છે ભગવાને કે મને પ્રાપ્ત કર્યા પછી જે મહાત્માજનો છે, જે ભક્તિ માર્ગ પર આગળ છે, જે ભક્તિ યોગી છે, એને ચિંતા કરવાની જરૂર નથી. શેની ચિંતા નથી કરવાની? તો કે ફરી પાછો આ ક્ષણભંગુર જગત, કેવું કીધું છે? દુઃખમય એવા ક્ષણભંગુર જગતમાં કદાપી પાછા આવતા નથી. એટલે આ કયું જગત? પેલા જે 14 લોક બતાડ્યા છે ને, એ 14 લોકની વાત કરે છે કે એકવાર ભગવાનની ભક્તિમાં આપણે તલ્લીન થઈ જઈએ તો સીધા આપણે ગોલોક વૃંદાવનમાં પહોંચી જશું. આપણને ઓલું જે 14 લોક છે, 14 લોક પણ આપણે ભોગ ભોગવવાની જરૂર નથી. અને આ દુઃખાલયમ કીધું છે આને. આ જે 14 લોક છે આને શું કીધું છે? દુઃખાલયમ. આપણે ક્યાં જવાનું છે? જે ભગવાનનું ધામ છે, પરમ ધામ છે, ત્યાં જવાનું છે આપણે. ત્યાં જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ આ ચારે બાબત નથી. જન્મ નથી તો મૃત્યુ પણ નહીં હોય, અને જરા અને વ્યાધિ આપણને ત્યાં હોતી નથી. પણ એ ક્યારે પોસિબલ છે? જ્યારે આપણે ભક્તિ માર્ગ પર આગળ આવીએ છીએ ત્યારે. હવે પાછું કહે છે આપણને કે પાછો જન્મ ક્યારે લેવાની જરૂર નથી. ક્યારે? તો કે હે અર્જુન, આ ભૌતિક જગતમાં સર્વોચ્ચ લોકથી માંડીને નિમ્નતમ સુધીના બધા જ દુઃખના સ્થાન છે. 14 લોકની વાત કરે છે કે ભૌતિક જગતમાં સર્વોચ્ચ લોક એટલે ઉપર બ્રહ્માજી સ્થાપિત કર્યો તો બ્રહ્મલોક થી માંડીને નીચે જે 29 પાતાળ લોક છે એની વાત કરે છે. નેગેટિવિટી જ્યાં હોય છે સૌથી વધારે. તો કે આ બધા શું છે? આ બધા દુઃખોના સ્થાન છે, જ્યાં વારંવાર જન્મ તથા મરણ થયા કરે છે. પરંતુ હે કુંતી પુત્ર, જે મનુષ્ય મારા ધામને પામે છે તે કદાપી પુનર્જન્મ પામતો નથી. એને પાછું આ દુઃખાલયમાં આવવાની જરૂર પડતી નથી. હવે વિચાર કરજો, અત્યારે આપણે પૃથ્વી ઉપર છે તો આપણને કેટલું બધું ત્રાસ થાય છે, અને આગળ જો આપણે ગોલોક ચાર્ટ જોયો તો પહેલા આપણે તેમાં જે નીચેના પાતાળ, સુતલા, રસતલા એ બધું છે ત્યાં તો કેટલી બધી અડચણ હશે. તો વિચાર કરજો, પોતાનું પતન નથી થવા દેવાનું. આપણે ઉપર ગતિ કરવાની છે, નીચે આપણે દુર્ગતિ કરવાની નથી. આગળ વધીએ.
માનવીય ગણના અનુસાર 1000 યુગ મળીને બ્રહ્માજીનો એક દિવસ થાય છે. વળી તેમની રાત્રિની અવિષય પણ એટલી જ હોય છે. શું કહે છે કે માનવીની ગણના અનુસાર એટલે આપણા કેલ્ક્યુલેશન પ્રમાણે 1000 યુગ મળીને, કેટલા યુગ? 1000. અત્યારે તો આપણે એક યુગ છે એના પણ પહેલા પ્રથમ તબક્કામાં છે. 5117 વર્ષ થઈ ગયા આપણે જોઈ ગયા છે ને. અને આપણી આયુ કેટલી છે તો કે 100 વર્ષની. હવે આપણે જો કેલ્ક્યુલેશન મારીએ કે બ્રહ્માજીના એક દિવસની તો 1000 યુગ. 1000 યુગમાં આપણે કેટલી વાર જન્મ લેતા હશું, કેટલી વાર આપણે અહીંયા ચક્કરમાં ફસાતા હશું, વિચાર કરજો. હવે આપણે વિચાર કરવાનો છે, આપણે એમાં ફસાવું છે કે આપણે એમાંથી બહાર નીકળવાનું છે. બરોબર. બ્રહ્માજીના દિવસના આરંભ કાળે બધા જીવો અવ્યક્ત દશામાંથી વ્યક્ત થાય છે અને પછી જ્યારે બ્રહ્માજીની રાત પડે છે ત્યારે તેઓ પુનઃ અવ્યક્ત દશાને પામે છે. આનો અર્થ શું કે ભગવાને કીધું ને પરિવર્તન થાય છે, તો એ પરિવર્તન કેવી રીતે થાય છે? તો એનું ડિપાર્ટમેન્ટ બ્રહ્માજી પાસે સોંપીને રાખેલું છે કે બ્રહ્માજી સૂઈને ઉઠે એટલે બધું પાછું નવેસરથી બધું બનાવે, બધા જીવો બધું નવેસરથી. અને બ્રહ્માજી જ્યારે બધું દિવસમાં આખું ડ્યુટી કરે પાછા સાંજે જઈને સૂઈ જાય. તો એ સિચ્યુએશન છે કે બ્રહ્માજીના દિવસના આરંભે બધા જીવો અવ્યક્ત દશામાંથી વ્યક્ત થાય છે, એટલે બધા ફરીથી નિર્માણ થાય છે. અને પછી જ્યારે બ્રહ્માજીની રાત પડે ત્યારે બધું પુનઃ અવ્યક્ત દશાને પામે છે. એટલે પ્રલય વિલય આવી જાય છે એવું કહે છે ને, તો એ બધું છે અહીંયા કે ફરીથી એક ત્યાં બી આવે છે, પ્રલય અહીંયા બી આવે છે પૃથ્વી પર અને ત્યાં બી આવે છે. તો આ આપણે સમજવું બહુ જરૂરી છે કે બ્રહ્માજીનો જેવી રીતે દિવસ ચેન્જ થાય, જેમ આપણે સવારે ઉઠીને તરત ડ્યુટી ઉપર, અત્યારે તો ઘણા બધા લોકો હશે કે જે ડ્યુટી જ કરતા હશે મોસ્ટલી, ઉઠીને તરત ડ્યુટી ઉપર જાય, સાંજે પાછા આવે, થાકી જાય, સૂઈ જાય કામ કરીને આખો દિવસ. સેમ એજ બ્રહ્માજીનું છે, કઈ જ બદલ નથી. તમે જો ધ્યાનથી સમજશો તો તમને ક્લિયર થશે. કઈ જ બદલ નથી એ જગ્યા પર અને આ જગ્યા પર. પૃથ્વીલોક બ્રહ્માલોક કઈ જ ફરક નથી, સેમ જ છે. એમને પણ ડ્યુટી કરવી પડે છે, આપણને પણ ડ્યુટી કરવી પડે છે. તો આપણે જો આ બધામાંથી બચવું હોય તો આપણે આગળ એક જ ઓપ્શન છે, આપણે ગોલોક વૃંદાવન જવાનું. આપણને આવી રીતે ડ્યુટી કરવી પડશે નહીં, આપણે સીધા ભગવાન પાસે હશું, ભગવાનના સાનિધ્યમાં. આગળ વધીએ. વારંવાર જ્યારે બ્રહ્મનો દિવસ ઉદય પામે છે ત્યારે બધા જીવો પ્રગટ થાય છે અને બ્રહ્માજીની રાત શરૂ થતા જ તેઓ અસહાયપણે નાશ પામે છે. બધું પાછું ઉદ્ધવસ્ત થઈ જાય, પાછું બધું થાય ક્યારે? બ્રહ્માજીના એક દિવસમાં. હવે અહીંયા ભગવાન એમના ગોલોક વૃંદાવનની પણ આપણને એક ઝાંખી બતાડે છે કે આ સિવાય એક અન્ય અવ્યક્ત પ્રવૃત્તિ છે જે શાશ્વત છે. શાશ્વત એટલે કોઈ દિવસે એમાં પરિવર્તન થવાનું નથી અને નષ્ટ થવાની નથી. અને આ વ્યક્ત તથા અવ્યક્ત પદાર્થોથી પર છે, તે સર્વોપરી અને કદાપી નષ્ટ ન થનારી છે. જ્યારે આ જગતમાંનું બધું જ નાશ પામે છે ત્યારે પણ તે ભાગ તેમનો તેમ જ રહે છે. ભગવાનના ગોલોક વૃંદાવનની વાત કરી રહ્યા છે કે બધું નષ્ટ થશે, બધું નાશ પામશે, પણ આ ભગવાનનું જે ધામ છે, પરમ ધામ છે, કોઈ દિવસે નષ્ટ થવાનું નથી. એ શાશ્વત છે, હંમેશા એમ જ રહેવાનું છે. જેની વેદાંતિ અપ્રગટ તથા અવિનાશી કહે છે, જે પરમ ગતિ કહેવાય છે અને જેને પ્રાપ્ત કર્યા પછી કોઈને ત્યાંથી પાછા આવવું પડતું નથી, તે મારું પરમ ધામ છે. કેવું ધામ છે ભગવાનનું? તો કે જ્યાં ગયા પછી એ કેવું છે? અવિનાશી છે, એનો વિનાશ થવાનું નથી, અપ્રગટ છે. એવું છે, પરમ ગતિ કહેવાય છે. શું કામ પરમ ગતિ કહેવાય છે? તો કે દુઃખાલયમાંથી બહાર કઢાવી દે છે ને આપણને. એ જે આપણી ગતિ છે એ સર્વોચ્ચ લઈ જાય છે, એટલે એકદમ ટોપ પર લઈ જાય છે, જે આપણને જન્મ મૃત્યુ જરા વ્યાધિ હોતી નથી. અને એને પ્રાપ્ત કર્યા પછી આપણે પાછું દુઃખાલયમાં આવવાની જરૂર પડતી નથી. તો એ જે પ્લેસ છે એ પ્લેસને ભગવાને કીધું છે કે મારું પરમ ધામ છે. તો આપણે ગોલોક ચાર્ટ આની પહેલા પણ આપણે જોઈ ગયા છે, પણ સોરી અને ઝૂમ કરતા નહીં આવડે ને. ના, ઓકે, ઠીક છે, ચલો. અને આપણે પછી ઝૂમ કરીને સમજવાનો પ્રયત્ન કરશું. આપણે આની પહેલા પણ ગોલોક ચાર્ટ એકવાર જોઈ ગયા છીએ, ફરી એકવાર આપણે જોઈએ તો મહાવિષ્ણુના રૂપોમાંથી બધા બ્રહ્માંડોનું નિર્માણ. દરેક બ્રહ્માંડમાં એક ગર્ભોદક્ષાય વિષ્ણુ છે. ગર્ભોદક્ષાય વિષ્ણુના નાભિ કમળમાંથી 14 લોકની ઉત્પત્તિ કેવી રીતે છે? તો કે બ્રહ્માજી દ્વારા. બ્રહ્માજી આ 14 લોક હેન્ડલ કરે છે. એનાથી ઉપર ધીરે ધીરે આવે આપણે તો ગોલોક વૃંદાવન આવે છે, પણ ગોલોક વૃંદાવન સીધું આપણે પૂછી શકાતા નથી, અને અહીંયા ઘણા બધા ઓશિયન છે, જે સાત કહીએ ને સમુદ્રની જે વાત કરતા હોય છે આપણે, એવી રીતે અહીંયા 7 થર છે. આ 7 થર આપણે ક્રોસ કરવાના છીએ. આનું જો ઇનડાયરેક્ટલી આપણે શોર્ટકટમાં સમજીએ કે આ બધું જો આપણે પાર કરીને જવું હોય તો આપણી માટે ઇમ્પોસિબલ છે.
કારણ અત્યારે આપણે છે અહીંયા પૃથ્વી ઉપર, અને પૃથ્વી જ કેટલી મોટી છે આપણને બધાને ખબર છે. તમે જે પ્લેસ પર બેઠા છો ત્યાંથી બહાર નીકળવું હોય તો કેટલો સમય લાગે છે આપણને બધાને ખબર છે. અને આપણી એજ ની લિમિટ પણ બધાને ખબર છે કે એટલું જ એજ છે આપણું, આનાથી ઉપર એજ આપણું હોવાનું નથી. તો આ બધું ક્રોસ કરવું હોય તો આપણી માટે અત્યારે તો ઇમ્પોસિબલ છે એવું આપણને લાગે. પરંતુ અહીંયા રાઈટ સાઈડમાં જો આપણે ધ્યાનથી નજર ફેરવશું તો પૃથ્વીના બાજુમાંથી એક લાઈન જતી આપણને દેખાય છે. એ લાઈન કઈ છે કોઈને ખબર છે? હરે કૃષ્ણ. મહામંત્ર હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરી બોલ. તો ભગવાને એટલું સિમ્પલ આપણને કરીને આપ્યું છે. કહેવાનો ભાવાર્થ એમ છે કે આટલું બધું આપણે પ્રયત્ન કરવા પછી પણ આપણે અહીંયા સુધી પહોંચી શકવાના નથી. પણ આપણને ભગવાને એટલું સિમ્પલ કરીને આપ્યું છે કે તું આખા દિવસમાં તારું કામ કરે છે તો તું તારું કામ કર, તારે એમાં ડિસ્ટર્બન્સ લાવવાની કાંઈ જરૂરત નથી. પણ જો તું આ માર્ગ પકડી લઈશ, આજે અહીંયા આપણને દેખાય છે કે જો તું આ માર્ગ પકડી લઈશ તો આ માર્ગ સીધો ક્યાં લઈ જશે તો કે ગોલોક વૃંદાવન લઈ જશે આપણને. એટલે આપણે એ સમજવું ખૂબ જરૂરી છે. ફરી ભગવાન આપણને એ જ સમજાવી રહ્યા છે કે તું અહીંયા ફસાઈ ગયો છે. હું માન્ય કરું છું તું અહીંયા ફસાઈ ગયો, પણ તું મારી પાસે આવી શકે છે. આપણને તરસ લાગે તો આપણે માટલા પાસે જતા હોઈએ છીએ પાણી પીવા માટે, છે ને, કે આપણે માટલાને કહીએ ભાઈ અહીંયા મને તરસ લાગી છે, કરીએ છીએ આપણને જવું પડે છે. એવી જ રીતે જો આપણે પોતાને બચાવવું હોય, આપણો ઉદ્ધાર કરવો હોય, આપણે સદગતિ પ્રાપ્ત કરવી હોય તો એની માટેના પ્રયત્ન પણ આપણને જ કરવા પડશે. અહીંયા ઘણી બધી ભગવાનની લીલાઓ આપણે જોઈએ છીએ અને આવું સુંદર દ્રશ્ય આપણને ગોલોક વૃંદાવન જે ભગવાનનું પરમ ધામ છે ત્યાં આપણને આવું બધું જોવા મળે છે. આગળ આવીએ તો મુકુંદમાલા સ્તોત્રમાં શું કહેવામાં આવેલું છે કે હે ભગવાન કૃષ્ણ, મારા મનરૂપી રાજહંસને આપના ચરણો રૂપી કમળની દાંડીઓની ઝાડમાં અત્યારે જ પ્રવેશવા દો. મૃત્યુ સમયે મારો કંઠ જ્યારે વાત, પિત્ત તથા કફથી રૂધાઈ ગયો હશે ત્યારે મારા માટે આપનું સ્મરણ કરવાનું કેવી રીતે શક્ય બનશે? જો ખૂબ સરસ રીતે અહીંયા સમજી શકીએ છીએ આપણે કે અંતિમ સમય જ્યારે આવશે ત્યારે શું થાય છે તો કે મારું જે શરીર છે, મારું જે કંઠ, મારું જે ગળું છે, એમાં મારા શરીરમાં વાત, પિત્ત, કફ આ બધાને લીધે મને જે તકલીફ થતી હશે તો એ તકલીફને સહન કરવાના એમાં હું ક્યારે તમારું સ્મરણ કરીશ? શું પોસિબલ થશે હું તમારું સ્મરણ કરીશ? અને એટલો બધો ત્રાસ થતો હશે તો મારું કેવી રીતે મન લાગશે તમારામાં? કારણ મન અશાંત થઈ જાય ને, જ્યારે બોડી સ્ટ્રક્ચરમાં કંઈક ખરાબ થાય તો આપણું મન અશાંત થઈ જાય, આપણું મન કામ કરવાનું બંધ થઈ જાય, કામ જ ન કરે કોઈ પ્રકારનું. તો એનાથી આપણે શું થાય? પતન થાય. એટલે કે છે કે જ્યારથી આપણને આવું જ્ઞાન મળે છે ત્યારથી જ આપણે તક ગુમાવી ન જોઈએ અને ભક્તિ માર્ગ શરૂ કરી દેવો જોઈએ. આગળ વધીએ. જેઓ સૌથી મહાન છે તે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર અનન્ય ભક્તિ દ્વારા જ પ્રાપ્ત થઈ શકે છે. તેઓ પોતાના ધામમાં વિદ્યમાન રહે છે, તેમ છતાં તેઓ સર્વત્ર વ્યાપેલા છે અને તેમની અંદર બધું જ સ્થિત છે. આપણને આગળ જ્યારે 11મો અધ્યાય આવશે ત્યારે ભગવાન આપણને વિરાટ સ્વરૂપના દર્શન કરાવશે અને આપણે ત્યારે સમજી શકશું આ બધી બાબતો. શું તમને ખાતરી છે કે આ વિશ્વ દુઃખાલય છે કે સુખાલય? શું છે આ વિશ્વ? હરે કૃષ્ણ. દુઃખાલય. શાશ્વત દુઃખાલય. શું કામ કીધું છે દુઃખાલય? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિમાંથી પસાર થવું પડે છે. હા, 14 લોક છે, એમાં 4 બાબત નિશ્ચિત છે. શું? તો કે જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ, આ 4 બાબત એમાં અવેલેબલ છે, એટલે એને દુઃખાલય કીધું છે. અને કેવું છે તો કે નિરંતર ચેન્જ થવાનું છે, કન્ટિન્યુઅસલી બદલ્યા કરવાનું છે. એટલે આપણે સમજી લેવું જોઈએ. આગળ વધીએ. જે મનુષ્ય ભક્તિમય સેવાના માર્ગનો સ્વીકાર કરે છે તે વેદાધ્યયન, તપ, યજ્ઞ, દાન કરવાથી અથવા તો તાત્વિક કે સકામ કર્મ કરવાથી પ્રાપ્ત થનારા ફળોથી વંચિત રહેતો નથી. તે કેવળ ભક્તિ કરવાથી જ આ સર્વ ફળો પામે છે અને અંતે સર્વોપરી સનાતન ધામને પામે છે. આનો અર્થ શું છે કે જો કોઈ મનુષ્ય ભક્તિમય સેવાના માર્ગનો સ્વીકાર કરે છે, એટલે જે મનુષ્ય ભક્તિ માર્ગ પર આગળ આવે છે એની માટે કહે છે કે એની માટેનું જે ફળ છે એ ફળ જો આપણે વેદા અધ્યયન કરતા હોઈએ,
તપ કરતા હોઈએ, યજ્ઞ કરતા હોઈએ, દાન કરતા હોઈએ કે સકામ કર્મ કરતા હોઈએ તો એનાથી જે ફળ મળે છે એ જ ફળ આપણને ખાલી ભક્તિ માર્ગ પર આવીએ ને તો પણ પ્રાપ્ત થાય છે. અને એટલું જ નહીં તો અંતે શું થાય? સર્વોપરી સનાતન ધામને પ્રાપ્ત કરે છે. એટલે ભગવાન અહીંયા ફરીથી સમજાવી રહ્યા છે કે તું આ બધું કરીને આવીશ. શું બધું? તો કે વેદાધ્યન, તપ, યજ્ઞ, દાન, તાત્વિક કે સકામ કર્મ, આટલું બધું કરીને આવીશ તો પણ નિશ્ચિત નથી કે તું આવીશ મારી પાસે. પણ જો તું કેવળ ભક્તિ માર્ગ પણ કરીશ ને તો તું આ બધું ફળ જે એનાથી મળવાનું છે એ બધું ફળ તને આના ભક્તિ માર્ગથી પણ મળવાનું છે. અને એટલું જ નહીં તો એમાં હજી એક પોઈન્ટ એડ કરેલો છે. કયો? તો કે સર્વતોપરી સનાતન ધામને પ્રાપ્ત કરીશ. આ મહત્વનું છે, સનાતન ધામ. કારણ દુઃખાલયમ હમણાં જ આપણે જોઈ ગયા. દુઃખાલયમમાં જવાની કોઈને ઈચ્છા હોય કે? કોઈને ઈચ્છા ના થાય દુઃખાલયમમાં રહેવાની. તો એટલા માટે ભગવાન આપણને આ ખૂબ સરસ રીતે આજના અધ્યાયમાં જ્ઞાન આપી રહ્યા છે કે આ ભૌતિક જગત શું છે અને આધ્યાત્મિક જગત શું છે આપણે જોઈ ગયા. અર્જુનજી દ્વારા 8 પ્રશ્નોના જવાબ કિમ બ્રહ્મ કરીને આપેલા છે. મૃત્યુ સમયે કૃષ્ણનું સ્મરણ, યોગ મિશ્ર ભક્તિ દ્વારા કૃષ્ણનું સ્મરણ એ પણ આપણે જોયું. શુદ્ધ ભક્તિ દ્વારા કૃષ્ણનું સ્મરણ આપણે એ પણ જોઈ ગયા. ભૌતિક વિશ્વ વિરુદ્ધ આધ્યાત્મિક વિશ્વ આપણે જોઈ ગયા. આ ભૌતિક જગત દુઃખાલયમ છે, 14 લોકની જે વાત કરી છે અને એ સાયકલમાં આગળ ફસાવું નથી આપણે. તો આપણે શું કરવું પડશે? આધ્યાત્મિક લેવલ પર આપણી પ્રગતિ કરવી પડશે. અને છેવટે કૃષ્ણની પ્રાપ્તિ માટે શુદ્ધ ભક્તિની સર્વતોપરી. એટલે કેવી રીતે આપણે વધારેમાં વધારે આપણા અંદર ભક્તિ માર્ગને ઇન્વોલ્વ કરી આપણે માર્ગ પર આવી અને ધીરે ધીરે પોતે શુદ્ધતા તરફ આગળ વધીએ અને આપણે જે નેગેટિવિટી છે આ ભૌતિક જગત સાથે જે આસક્તિ છે એને ક્યાંક તો આપણે ડિટેચ કરી અને ધીરે ધીરે પોતાનામાં આપણે સુધારો કરવો જોઈએ, જેનાથી આપણે ભક્તિ માર્ગ પર આગળ આવી શકીએ અને ભગવત પ્રાપ્તિ કરી શકીએ. અહીંયા સુધી તમને સમજાણું છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. અહીંયા સુધી સમજાણું હોય તો આપણો આજનો અધ્યાય પૂર્ણ થાય છે. તમે બધા મને ખૂબ શાંતિપૂર્વક સાંભળ્યો એટલે તમારા બધાનો ખૂબ ખૂબ આભારી છું. આ સાથે આપણો આજનો અધ્યાય પૂર્ણ થાય છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ જય શ્રી પ્રભુપાદ કી જય. સદગુરુદેવ કી. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે હરે રામ રામ હરે રામ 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 હરે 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 કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી પ્રણામ.